कणिवेशरमणीयदर्शनं मन्दहासरुचिराननाम्बुजं पूजितं सुरनरोत्तमेर्मुदा धर्मनन्दनमहं विचिन्तये। ॐ अवतारिणे श्रीस्वामिनारायणाय नमो नमः। श्रीसहजानन्दाय नीलकण्ठाय च नमो नमः। श्रीगुरुचरणकमलेभ्यो नमो नमः। बोलो श्री स्वामीनारायण भगवान की जय। श्री हरे कृष्ण महाराज की जय। श्री घनश्याम महाराज की जय। कथा सांभळनारा दरेक भक्तों ने खूब भाव थी जय श्री स्वामीनारायण। पूर पांचमु तरंग 66मु श्री हरिचरित्रामृत सागर ग्रंथना हा अद्भुत चालू प्रसंग में भगवान श्रीहरि ना महान एकांतिक भक्तराज पोचासण गाम निवासी काशीदास भाई एमा केवा केवा सद्गुणों छे एनु वर्णन चाली रह्युं छे। तमे बधा भक्तो पण आ दुनिया में खराब जोवा जशो तो एटलू बधु खराब छे, आपणी जिंदगी टूंकी पड़शे। पण एना करता आपणे आज थी एक एवी आदत पाड़िए, कोई पण बाबत में सारी वस्तु शू छे, पॉजिटिव वस्तु शू छे, ए केवी रीते ग्रहण करवी, एक कला जो आवड़ी जाए ने तो माणस दुख में पण सुखी रही सके। बे प्रकारनी मानसिकता ज होय छे, एक पॉजिटिव एटिट्यूड अने एक नेगेटिव एटिट्यूड। मैं तमने प्रेजेंटेशन द्वारा समझायुं हतुं। विज्ञाननुं पण आ बहु संशोधन छे, एक मनोविज्ञाननो एक सारो एवो विषय छे। जे माणस वारे वारे नेगेटिव विचार करे छे, ये नेगेटिव विचार करता करता, नेगेटिव थिंकिंग करता करता, पहला नेगेटिव थिंकिंग थाय, नेगेटिव थिंकिंग थाय, एनाथी नेगेटिव एटिट्यूड थाय, नेगेटिव एटिट्यूड थाय, पछी एनी जिंदगी में नकारात्मकता ज आवे छे। तमारे इफ यू वॉन्ट टू रिसीव पॉजिटिव रिजल्ट इन योर लाइफ, फॉर देट यू हेव टू कल्टिवेट पॉजिटिव एटिट्यूड। टू गेट द पॉजिटिव एटिट्यूड यू शूड स्टार्ट थिंकिंग पॉजिटिवली। जीवन में पॉजिटिव परिणाम मेळवाने माटे पॉजिटिव एटिट्यूड जरूरी छे, पॉजिटिव एटिट्यूड माटे पॉजिटिव थिंकिंग जरूरी छे। कोई पण बाबत तुकाराम जी महाराज माथे शेरडीनो भारो लईने आवे, घरना आंगणा सुधी पहोंचे, छोकराओ मागवा आवे, तुकाराम जी आपे, एना पत्नी अति उद्दंड हता, क्रूर हता, एने जोयू घर माटे लावेली शेरडी फळियाना छोकराने आपी दीधी। तुकारामजी हजी तो घरना आंगणामां आवे, एना पत्नीए हाथमां पेली शेरडीना साठा खेची अने ए ज शेरडीथी ओसरीमां चोकमां तुकारामजी महाराजने चार पांच फटकारी दीधा, टुकड़ा टुकड़ा थई गया, बूमो पाड़ती पाड़ती अंदर जती रही। सोसायटीना माणसो दौड़ता दौड़ता आया, खरखरो करवा लाग्या, आश्वासन आपवा लाग्या। तुकारामजी महाराज हसता हसता बोलिया, तमे चिंता न करो, मारा पत्नी तो सारा छे। केवा सारा? के मारा माटे टुकड़ा करी आप्या, टुकड़ा करवा न पड़े, जो चलो आपणे बधा भेगा थईने खाईए, लो मार मार्यो छे, बधानी हाजरीमां चार पांच फटकारी दीधी छे, तो पण एने विचार केवो कर्यो? अने तो जीवन चाले दादा, बाकी तड़ ने भड़
એક ઘાને કટકા ત્રણ, આમ જો કરતો હોય તેનો સંસાર ચાલે? મેં ગઈકાલે વાત કરી હતી, જીવનમાં બે શક્તિ જીવવા માટે અતિ જરૂરી છે. તમારામાંથી કોઈએ મંતવ્ય નથી લખ્યું એટલે રિપીટ કરું છું. નંબર વન, સમજણ શક્તિ. નંબર ટુ, સહન શક્તિ. સમજણવાળો વ્યક્તિ જ સહન કરી શકે, અણસમજુ માણસ સહન કરી શકતો નથી. અત્યારના મોટા ભાગના પ્રશ્નોમાં, આ મારું તારણ નથી, ઇન્ટરનેશનલ સ્ટેટિસ્ટિકલ રિપોર્ટ જે મેં વારંવાર વાંચીએ છીએ એટલે તમને કહી શકું, એના આધાર ઉપર દરેક વ્યક્તિની સહનશીલતા એટલી બધી ઘટતી જાય છે, એટલી બધી ઘટતી જાય છે, અને સામે અપેક્ષાઓ એટલી બધી વધતી જાય છે કે માણસ ક્યારેય સુખી નથી થવાનો. સાંભળો કેટલી સુંદર વાત છે. તમે વિચારો, નારદીપુર ગામના તીતા મહારામ તીતારામની વાત ભક્ત ચિંતામણીમાં આવે છે. ગધેડા ઉપર બેસાડી તીતારામજીનું ફૂલેકું કાઢવામાં આવ્યું. બોલો, આખું ગામ હસે ને તીતારામ મહારાજ પણ હસે. ઘરવાળા બધા દુઃખી થયા તો પણ તીતારામજી મહારાજ કે એમાં દુઃખી શું થવાનું, આપણે પરણ્યા ત્યારે ફૂલેકું બાકી હતું, આજે જો ધામધૂમથી આપણું ફૂલેકું નીકળ્યું. એ માણસ દુઃખી થાય દાદા ક્યારે? દુનિયા જેને અપમાન આવું કરે છતાં પણ જેના મનમાં રંચ માત્ર ઘાટ ન થાય એ જીવ ક્યારેય દુઃખી થાય? ઉત્તર ભારતના એક સંત, એણે એટલું સરસ લખ્યું છે, જો સમજી શકો તો, કોઈ હમારા અપમાન કર સકતા હૈ લેકિન હમે અપમાનિત નહીં કર સકતા. અપમાનિત તો હમ તબ હોતે હૈ જબ હમ ખુદ સે અપમાનિત હોતે હૈ. કોઈ હમારા અપમાન કર સકતા હૈ લેકિન હમે અપમાનિત નહીં કર સકતા. મહાત્મા ગાંધીને ગાળો દીધી, બાપુ હસતા રહ્યા, બાજુમાં સરદાર બેઠા હશે, સરદાર વલ્લભભાઈ પટેલે પૂછ્યું, બાપુ ગાળો દઈ દીધી છતાં આપ હસો છો? કેમ કે એણે દીધી પણ આપણે લીધી હોય તો ને, આપણે લીધી નહીં. કેટલો સિમ્પલ જવાબ, આપણે લીધી જ નહીં તો પાછી ક્યાં જાય દાદા? આને શું કહેવાય? પોઝિટિવ થિંકિંગ. પણ આ કેવી રીતે આવે? જેણે દરેક ઘટનામાં પોઝિટિવ વિચાર કર્યો હોય, એ પોઝિટિવ થિંકિંગ કરતાં કરતાં પોઝિટિવ એટીટ્યુડ ક્રિએટ થાય છે. એ પોઝિટિવ એટીટ્યુડ માણસના જીવનમાં પોઝિટિવ પરિણામ લાવે જ છે. સાંભળો, કાશીદાસભાઈ કેવા હતા? કાશીદાસ હરે જન ભયે પૂરા, કાશીદાસ હરે જન ભયે પૂરા, શ્રી હરિતા કે રહત હજૂરા, દુઃખ માત્ર કહાવત જે તે, દુઃખ માત્ર કહાવત જે તે, સતસંગ કરે પીછે આયે તે તે, સતસંગ કરે પીછે આયે તે તે. કાશીદાસભાઈ સત્સંગી થયા અને જગતમાં જેટલા દુઃખ કહેવાય છે એ બધા દુઃખ તેમને આવીને નડ્યા. ભગવાને પરીક્ષા લીધી દાદા, સો દુઃખ તાકો મેટન જો હિતા, સો દુઃખ તાકો મેટન જો હિતા, હરિસે જાયે ન કોવુ રીતા, હરિસે જાયે ન કોવુ રીતા. એ દુઃખને ટાળવાને માટે શ્રીહરિની કોઈ પ્રકારે એમણે ક્યારેય પ્રાર્થના ન કરી. તેમજ કોઈ દેવ કે મનુષ્યની પાસે પણ કોઈ માંગણી ન કરી, એકમાત્ર શ્રીહરિમાં સ્નેહ રાખ્યો હતો. તેમણે ભગવાન શ્રીહરિને અનંત સુખમય જાણ્યા હતા, તેથી દુઃખને લેશ પણ ગણકારતા નહીં. જોયું તમે દાદા,
ઘનશ્યામ દાદાએ મંતવ્ય આજે આપ્યું ને, ભગવાનની આજ્ઞા પાળવાને માટે જે દુઃખ સહન કરે છે એને આગળ અપાર સુખ મળે છે. ભક્ત ચિંતામણી જેને વાંચી હશે એને ખબર છે, શ્રીજી મહારાજનું વરદાન છે. સુખ દુઃખ આવે સર્વે ભેળું, તેમાં રાખજો સ્થિર મતે, જાળવી સ મારા જનને વળી, કરી સ જતન અતિ. મહારાજે કહ્યું ને, સુખ ને દુઃખ તો આ દુનિયામાં આવ્યા જ કરવાનું. અને મહારાજ કહે છે, કેવું સરસ, કે એમ કરતા જો પંડ પડશે, કદાચ ભગવાનના નિયમ ધર્મ વ્રત ટેક રાખતા કદાચ શરીર પડી જાય તો આગળ છે સુખ અતિ ઘણું. વ્રત ટેક જો ટાળશો તો ભોગવશો સહુ સહુ તણું. ભક્ત ચિંતામણીમાં શ્રીજી મહારાજે પણ આજ્ઞા કરી છે, દુઃખ એ તો પરીક્ષા છે, ઠાકોરજીની પરીક્ષામાં પાસ થાય ને એને મહાસુખ મહારાજ આપે છે. જેમ જેમ દુઃખ આવે તેમ તેમ તેમને અતિ ઉત્સાહ વધતો, તેનાથી મનમાં ક્યારેય ક્લેશ ન થતો. બોલો, બિલ ગેટ્સ એનું એક સૂત્ર હતું, અંગ્રેજીના એના શબ્દ એક્ઝેક્ટ મને ખબર નથી એટલે ગુજરાતીમાં બોલું છું, કે જે દિવસે મને એક મુસીબત નથી આવતી તે દિવસે મને એક નવો માર્ગ નથી મળતો. એક મુસીબત એક નવી ઓપોર્ચ્યુનિટી લઈને આવે છે. પ્રત્યેક સમસ્યા સમાધાન કે સાથ હી આતી હૈ, લેકિન જબ હમારી દ્રષ્ટિ નેગેટિવ હોતી હૈ, હમ સમસ્યા કો હી સમજ સકતે હૈ, લેકિન પોઝિટિવ એટીટ્યુડ વાલે કો સમસ્યા હી નહીં, સમસ્યા કે સાથ આઈ હુઈ સમાધાન કી પ્રકૃતિ ભી દિખાઈ દેતી હૈ. એટલે તમને વારંવાર કહું છું, તમારા ઘરમાં, તમારા પરિવારમાં, તમારા સમાજમાં, તમારી આસપાસના હરિભક્તોમાં મેં જોયું છે, એક માણસને સારામાં સારા વાતાવરણમાં તમે મૂકો તો એ દુઃખી જ હોય છે, અને એક માણસને ખરાબમાં ખરાબ બધી રીતે પ્રતિકૂળ વાતાવરણ ત્યાં મૂકો તો એ આનંદમાં હોય છે. એક માણસ અમેરિકા આવ્યો દાદા, એને નોકરી મળી ગઈ, સિટીઝનશીપ મળી ગઈ, અહીંયા બધી રીતે સેટ થઈ ગયો, તો પણ તમે ગમે ત્યારે મળો એ રોદડા જ રોતો હોય. એક માણસ ઝૂંપડામાં રહે છે, એમાં ભારે બીમારી છે, મોટું દેવું થઈ ગયું છે, પૈસાની કોઈ સગવડ નથી, અમે સંતો ક્યારેક ફોન કરીએ, ભગત આશ્વાસનની બે વાત કરીએ ત્યારે તો એ મોટી વાત કરે, અરે સ્વામી આ મહારાજ મળ્યા, હવે આ લોકની શું ચિંતા, આ લોકમાં તો આવું જ ચાલવાનું. એક દુઃખમાં પણ સુખી છે એવું દેખાય, અને સુખમાં પણ દુઃખી છે એવું દેખાય. કારણ શું? સમજણ. શું કારણ દાદા? સાંભળો, આ સાગરના શબ્દો વાંચું છું. જેમ જેમ દુઃખ આવે તેમ તેમ અતિ ઉત્સાહ વધતો, તેનાથી મનમાં ક્યારે ક્લેશ ન થતો, એને એમ થતું મહારાજની પરીક્ષા છે. વચનામૃતના શબ્દો, આ શ્રીજી મહારાજનો સિદ્ધાંત છે. બલિરાજાનું વચનામૃત, એમાં મહારાજે વાત કરી, ભગવાનનો ભક્ત એ છે જેમ જેમ ભગવાન કસણીમાં લે ને તેમ તેમ રાજી થાય. કારણ કે એને ખબર છે, મહારાજ જેમ જેમ મારી કસણી કરશે પણ હું વ્રત ટેક અને નિયમમાં ખરો ઉતરીશ તો મહારાજ મારી ભક્તિથી વશ થઈ જશે. વચનામૃતમાં મહારાજે કહ્યું. ક્યાં આપણે વચનામૃતને વાંચીએ છીએ? જો વચનામૃતના મર્મને આપણે સમજી શક્યા હોઈએ ને તો આ સાગરની એક એક વાત આપણને આર પાર ઉતરી જાય. તેઓ હિત અને અહિત બંનેને જાણતા હતા, છતાં દાદા એક એક લાઈન વાંચ સાંભળવા જેવી છે. તેઓ હિત અને અહિત બંનેને જાણતા હતા, છતાં તેમણે શ્રીહરિનો, સંતોનો, સત્સંગનો અને કુસંગનો પણ ક્યારેય અભાવ લીધો જ ન હતો. સંતોનો તો અભાવ નહોતો લીધો, પણ કુસંગનો પણ અભાવ નહોતો લીધો. અને આજના કહેવાતા સત્સંગી, એને આખા સંપ્રદાયમાં કોઈ સારા સાધુ જ દેખાતા નથી. બોલો, પેલા આવા પેલા આવા, આ આવા આ આવા, ઊંટ જેવું હોય છે. આની ડોક વાકી, આની ચાંચ વાકી, આની પૂંછડી વાકી, આના શિંગડા વાકા, ભલા માણસ તારા કેટલા વાકા એ તો જોતું.
આ સાગરની વાત એટલા માટે કરું છું, ઇતિહાસના દરેક સારા સારા ભક્તોની આવી સ્થિતિ હોય છે. મુક્તાનંદ સ્વામીને કોઈ નાનો ન દેખાતો. સ્વામીની કેવી દિવ્ય દ્રષ્ટિ હતી મુક્તાનંદ સ્વામીની! સ્વામીનો એક સાધુ સ્વામીની સેવામાં રાખેલો, પણ આડોળાઈ કરે, સ્વામીની સેવા ન કરે, સેવાના બાને તપ કરવા લાગ્યો, તેમ છતાં મુક્તાનંદ સ્વામી એના ઉપર દયા કરે. અરે, ત્યાં સુધી એક સાધુ તો મુક્તાનંદ સ્વામીનો સાધુ, મુક્તાનંદ સ્વામીનો સેવક, અને સ્વામીની જમવાની ખીચડીમાં કાકરા નાખી દે તો પણ મુક્તાનંદ સ્વામી એનો અભાવ ન લીધો, એને દંડ પણ ન આપ્યો, કારણ કે સ્વામી સાધુતાની દ્રષ્ટિવાળા હતા. પછી હા, શ્રીજી મહારાજ સંતોને ખબર પડી, મહારાજે બહુ મોટો ઠપકો આપ્યો. પછી તો એ સાધુ મુક્તાનંદ સ્વામી જેવા સંતનો દ્રોહ કરે, સત્સંગમાંથી પડી ગયો, એ જુદી વસ્તુ છે. પણ મુક્તાનંદ સ્વામીની શાંતિ, ધીરજ આટલી વિપરીત પરિસ્થિતિમાં પણ ચલિત ન થઈ, સમજો છો ને તમે? કુસંગનો પણ ક્યારેય અભાવ ન લીધો. સંત રાબિયા ઇસ્લામના એક મહાન સંત થાય, આમ તો આ સુફી સંત રાબિયાની ઘણી બધી સારી વાતો છે. એમાંની એક વાત, મક્કા મદીના હજની યાત્રામાં હાજી જે હોય છે એના માટેનો એક રિવાજ હોય છે, કાબાના પથ્થરને પ્રદક્ષિણા કરે. પ્રદક્ષિણા કર્યા બાદ ત્યાં શેતાનનો પથ્થર છે, આજે પણ છે, એને પથ્થર મારવાનો રિવાજ છે. આજે પણ લોકો પથ્થર મારે છે. હમણાં એક બે વર્ષ પહેલા લાખોની સંખ્યા માણસો ભેગા થયા હોય અને બધા પથ્થર જોર જોરથી મારતા હોય દાદા, એ પથ્થર મારવામાં ભાગદોડ થઈ એમાં કેટલા માણસો મરી ગયા ખબર દાદા? આંકડો મને એક્ઝેક્ટ ખબર નથી એટલે ઓછો બોલું છું, 500-700 માણસો કચડાઈ ગયા. તો પણ એનો રિવાજ ચાલુ, પથ્થર મારવો પડે, પથ્થરને પથ્થર મારવાનો, બોલો દાદા, એ શેતાન છે એમ માનીને. ઓર્થોડોક્સ સમાજ છે એની આપણે ટીકા નથી કરતા, પણ કહેવાય છે સંત રાબિયા હજયાત્રા કરવા જાય, કાબાને પ્રણામ કરે, પ્રદક્ષિણા કરે, પણ શેતાનને એને પથ્થર ન માર્યો. લોકોએ ટીકા કરી, લોકોએ ઘણું બધું એને કીધું ન કહેવાનું, અને રાબિયાએ એક જ જવાબ આપ્યો, હું શેતાનના પથ્થરને કેવી રીતે પથ્થર મારું, કારણ કે મને તો એમાં પણ મારા ખુદાનું નૂર દેખાય છે, ન માર્યો પથ્થર દાદા. કહેવા શું માગું છું, જે સ્થિતિવાળા ભક્તો થયા ને, સ્થિતિવાળા સંતો થયા ને, ભુજના પુરાણી ઘનશ્યામ જીવન સ્વામી આજે યાદ કરું, કેટલી કોમળતા એ સંતમાં હતી, કેટલી દિવ્ય દ્રષ્ટિ એ સંતની હતી, કેટલો માયાળુ અને મમતાળુ સ્વભાવ એ સંતનો હતો જે મળ્યા હોય ને, એમ કહેવાય જેમ સદગુરુ મુક્તાનંદ સ્વામી સત્સંગની મા હતા ને, એમ ભુજના પુરાણી ઘનશ્યામ જીવન સ્વામી આ સંપ્રદાયના સાધુઓની મા હતા. આવો પ્રેમ સ્વામી આપેલો, નાનામાં નાનો સાધુ, ગમે તે સંત, આ ભગવાનના સંત અને ભગવાનના ભક્ત એના લક્ષણો બોલું છું. કાશીદાસભાઈ કેવા હતા, એટલે કે સાચા ભક્ત કેવા હોય, આ બંને તમે કમ્પેરિઝન કરતા જજો. તેઓ રાજ્ય સરકાર સાથે કામ કરતા, પણ સત્સંગને અને ધર્મને મુખ્ય રાખીને કરતા, ક્યારે ગૌણ ન થવા દેતા. મોટા મોટા રાજાઓ પણ કાશીદાસભાઈની ધીરજ દેખીને વશ થઈ જતા હતા, તેઓ પાક્કા સત્સંગી હતા, તેમના સમાન બીજા કોઈ ન હતા. તેમનું વર્તન જ એવું કહી દેતું હતું કે તેમને પ્રગટ ભગવાન મળ્યામાં કોઈ સંદેહ નથી. લો, એમણે વાત જાજી ન કરવી પડે, એમનું વર્તન એવું હતું કે દુનિયાને હા પડી જાય કે આ કોઈ દિવ્ય પુરુષ છે. અમદાવાદના ડિવાઇન મિશનના નારાયણ મામા, મામાનું જીવન એવું હતું, મામા બેઠા હોય ને ખાલી, મોટા મોટા સંતો ખેંચાયા હતા, મોટા મોટા ભક્તો ખેંચાયા હતા. આ સંપ્રદાય વર્તનનો છે, આ સંપ્રદાય જીવનમાં દિવ્યતા ઉતારવાનો છે,
બીજાને તબડાવી નાખીએ, બીજાને ન કહેવાના શબ્દો કહી દઈએ, બીજાને ઉતારી પાડીએ, કોઈ માંડ માંડ બે પગથિયા સત્સંગના ચડ્યો હોય ને એકાદ ભૂલ થાય ને એટલો બધો તબડાવીએ કે ફરીવાર સત્સંગનું એક પણ પગથિયું ન ચડી શકે, આ રાજાના કારભારી જેવા માણસોનો સ્વભાવ હોઈ શકે, સત્સંગીનો સ્વભાવ ન હોઈ શકે. ભગવાનનો ભક્ત એ છે ને પોતાના દોષ દેખાય અને બીજાના ગુણ દેખાય. કેવી વાત છે જો તમે, જગતના લોકો પણ કાશીદાસભાઈનું એવું વર્તન જોઈને ભલે તેઓ સત્સંગના અતિશય દ્રોહી હોય તો પણ તેમને સાચા સત્સંગી કહેતા. દ્વેષી અને દ્રોહી માણસો પણ કાશીદાસભાઈને રિસ્પેક્ટ આપતા. એવા એક સંત હતા મુક્તાનંદ સ્વામી. આ સંપ્રદાયના મહાદ્રોહી માણસો પણ મુક્તાનંદ સ્વામીનો રિસ્પેક્ટ રાખતા, કારણ કે સ્વામીનો સ્વભાવ એવો હતો, ઘાસ જેવું કોમળ તત્વ હોય ને એને પણ સ્વામી દુખવે નહીં, આટલી કોમળતા મુક્તાનંદ સ્વામીના સ્વભાવમાં હતી. અને મુક્તાનંદ સ્વામીની સાધુતાને લીધે સત્સંગમાં હજારો નરનારીઓ ભગવાનનું ભજન કરી શક્યા, અને એટલા માટે જ શ્રીજી મહારાજે એમને સત્સંગની માનું બિરુદ આપ્યું હતું. સાધુતા અને અસાધુતા એ બંને ગુણો વર્તનમાં દેખાઈ આવે છે. જેનું જેવું વર્તન લોકો જુએ તેવા તેના ગુણ કહે છે. ભગવાનના જીવાડિયા જ બધા જીવતા હોય છે, છતાં જ્યારે ભગવાન પ્રગટ બિરાજમાન હોય ત્યારે તેઓ પણ જો વારે વારે કડવું વેણ કહે તો તે ભગવાન પણ કોઈને સારા લાગતા નથી. સદગુરુ આધારાનંદ સ્વામીએ બોચાસણ ગામના કાશીદાસભાઈ એના સારા સારા સદગુણો એનું એટલું સુંદર નિરૂપણ કર્યું છે, તમે ને મેં સાંભળ્યું. આપણે મહારાજને પ્રાર્થના કરીએ આપણા જીવનમાં પણ આવા સારા સદગુણો આવે. મેં ગઈકાલે વાત કરી હતી આપણા જીવનના આંગણામાં શું બિછાવીશું ને, ચોખાના દાણા નાખીશું તો ચકલાઓ આવશે, ઝાર કે બાજરો નાખીશું તો કબૂતરો આવશે, અને મોતીના પાથરણા કરીશું ને તો માનસરોવરના હંસ ઉતરી આવશે. એમ આપણા જીવનના સદગુણો જો સારા હશે ને તો ભગવાનને આપણા જીવનમાં આવવાનું મન થશે. આજે ઘણા બધા ભક્તોને મેં પીવડા ઘનશ્યામ મહારાજનો એક વિડીયો મોકલ્યો હતો, તમને ઘણાને મળ્યો હશે. એક હરિભક્તનો મેસેજ આવ્યો છે કે સ્વામી પ્રાર્થના કરો, હું ઘણી મહેનત કરું છું કે સ્વપ્નમાં મહારાજ એકવાર આવે, પણ સ્વપ્નમાં દર્શન મહારાજના નથી થયા, એકવાર દયા કરો. ઠાકોરજીને સ્વપ્નમાં લાવવા હશે ને તો એનો આ જ રસ્તો છે. એક અદ્ભુત વાત કરું, હમણાં 4-5 દિવસ પહેલા આપણે ડેઇલી દર્શન બધાને મોકલીએ છીએ, પીવડા ઘનશ્યામના દર્શન બધાને મોકલીએ, પછી હરિભક્તો પણ બધાને ફોરવર્ડ કરે છે. એક હરિભક્તને શ્રીજી મહારાજના રોજ દર્શન થાય છે, પ્રગટ શ્રીજી મહારાજની સાથે વાતો કરે છે, ઇન્ડિયામાં છે, સુરતમાં છે, સ્ત્રી ભક્ત છે. આપણા એક હરિભક્તે લગભગ દરરોજ મોકલે છે દર્શન પીવડા ઘનશ્યામ મહારાજના. પીવડા ઘનશ્યામ મહારાજના દર્શન મોકલ્યા, એ બેને એ હરિભક્તને એમ વાત કરી કે ગઈકાલે મને અક્ષરધામમાં મહારાજ દિવ્ય રૂપે દર્શન આપ્યા, આવા જ વાઘા, આવા જ શણગાર, આવી જ આંખો, આવી જ એક આબે હૂબ મૂર્તિ મેં અક્ષરધામમાં ગઈકાલે જોઈ. મારી વાતમાં દાદા ખોટું હોય તો ધવલ ભગત સાકરિયા સાક્ષી છે, એને જેને ફોન કર્યો પૂછી લેજો. દર્શન થતાની સાથે એટલા ભાવવિભોર બની ગયા કે અક્ષરધામના દિવ્ય તેજમાં મેં મહારાજની જેવી મૂર્તિ, જેવા અલંકાર, જેવા શણગાર, જેવા વાઘા, જેવી પાટલી, જેવી ઢબ જોઈ હતી એવી જ મૂર્તિ આ છે. આ મૂર્તિ જોઈને મને એમ થાય કે આ મૂર્તિ બસ મારે મોટી કરવી છે, એક મોટી કરી મારા ઘરમાં રાખવી છે. જુઓ તો ખરા, સામેથી મહારાજ દર્શન આપે છે, રોજ દર્શન આપે છે, પણ ક્યારે એનું જીવન એવું હોય? સૂર્યનો પ્રકાશ તો કણ કણમાં છે, પણ ઘુવડની આંખ એ પ્રકાશને ઝીલી નથી શકતી. ઘણીવાર આપણું હૃદય ઘુવડની આંખ જેવું હોય છે. ભગવાન તો બેઠા જ છે, કચરાને દૂર કરવાની જરૂર છે. જો કચરો દૂર થાય ને તો મહારાજ તો આવવાના આવવાના ને આવવાના છે. હવે શ્રીજી મહારાજની કેવી રીત હતી,
સાંભળજો, આપણે ક્યાં ભૂલ કરીએ છીએ? આપણામાં થોડું દૈવત આવી જાય ને, પાંચ માળા કરતાં થઈ જઈએ એટલે માળા પાંચ કરીએ, અહંકાર પચાસ માળાનો થાય, અને બીજો કોઈ હરિભગત હોય ને માળા ન કરતો હોય તેવા પાંચ પચી હરિભગતનો અવગુણ આવે, એટલે કમાણી કરી પાંચ રૂપિયાની અને નુકસાન કર્યું 95 રૂપિયાનું, દાદા તો ફાયદો કેટલો થયો? હિસાબ લગાવો. આશિત ભગત, માળા કરી પાંચ, નિયમથી કરતો હોય પાંચ માળા, અને અભિમાન થયું 50 માળા જેટલું, અને કોઈક બે ભક્ત માળા ન કરતા હોય, બીજું ઘણું બધું કરતા હોય, પૂજા કરતા હોય, માનસી પૂજા કરતા હોય, ધર્મ નિયમ પાળતા હોય, પણ માળા આપણી જેમ ન કરતા હોય, એવા 5-50નો અભાવ લે કેટલાને કે, તો કમાણી 5 રૂપિયાની અને નુકસાન 95 રૂપિયાનું, તો ફાયદો કેટલો દાદા? ઉલટાનું નુકસાન કર્યું ને. આપણે લગભગ આવું કરીએ છીએ. સાગરમાં આધારાનંદ સ્વામી હવે એક બીજી વાત કરે છે. શું વાત કરે છે? કે ભગવાન પણ જો કડવી વાત કરે ને તો કોઈને ગમતી નથી. એમાં કળિયુગમાં આ તો 200 વર્ષ પહેલાં સ્વામીએ લખ્યું, માફ કરજો, આ 21મી સદીમાં તો વાત જ નહીં કરવાની. 21મી સદીમાં જે બોલવા ગયો એ તો હાવ ગયો. હવે અદ્ભુત વાત લખે છે આશિત ભગત, બધા હરિભક્તોને ઘરમાં કામ લાગે એવી વાત. આજે ઘર ઘરમાં ઝઘડાઓ છે, સંતો પાસે આવે, અરે સ્વામી હું આટલું બોલ્યો ને મારો છોકરો અઠવાડિયાથી મારો ફોન જ નથી ઉપાડતો, પણ બાપા હું કામ બોલ્યા? બરાબર ને, વારંવાર આવા પ્રશ્નો સાંભળીએ છીએ. જો સાગરમાં આધારાનંદ સ્વામી લખે છે, ભગવાન શ્રીહરિને તો મોક્ષના દાતા જાણતો હોય તો પણ તે મનુષ્ય તેમનો દ્રોહ કરે છે, જ્યારે ભગવાન પણ કડવું વચન બોલે ત્યારે. કટુ વચનમાં જેવું ઝેર છે તેવું ઝેર તો કોઈ જગ્યાએ નથી. પાંડવો ભગવાનના શ્રેષ્ઠ ભક્ત હતા અને એક જ વાર કટુ વચન બોલ્યા, એટલે દ્રૌપદીજી, તો તેને પરિણામે કુરુક્ષેત્રમાં મહાભારતનું યુદ્ધ થયું. માટે કડવું ન બોલવું, વાણીની કડવાસ કેટલાના કાળજાના કટકા કરી નાખતી હોય છે. હું ઘણી વાર કથામાં કહું છું, સાગરમાં જે વાત આવવાની છે, કડવી વાણી બોલવા પાછળ એક જ તત્વ કારણ છે, અહંકાર. નંબર બે, કોઈ પણ માણસના હૃદયમાં અહંકાર છવાયેલો છે એ સૌથી પહેલા વાણી દ્વારા પ્રગટ થાય છે. નંબર ત્રણ, માણસ અહંકારી બને ત્યારે પોતાને શ્રેષ્ઠ માને, પોતાને શ્રેષ્ઠ માને ત્યારે સામેવાળાને તુચ્છ માને, સામેવાળાને તુચ્છ માને ત્યાર પછી ત્રીજા નંબરમાં કટુ વાણી, હલકી વાણી પ્રગટ થાય છે. આ એનું સિમ્પલ લોજિક છે, સાયન્સ છે. સાગરમાં કેટલી સરસ મજાની પ્રેરણાદાયી વાત આવે છે. પાંડવો ભગવાનના ભક્ત હતા તેમ છતાં એક વાર કડવી વાણી બોલાઈ ગઈ તો કેટલું મોટું કુરુક્ષેત્રનું યુદ્ધ મંડાયું. વાણી કા સુર સુધાર લો બસ હો ગયા ભજન, એ વાણી કા સુર સુધાર લો બસ હો ગયા ભજન, સમતા કા અંજન આંજ લો બસ હો ગયા ભજન, અરે આદત બુરી સુધાર લો બસ હો ગયા ભજન. કથા સાંભળનારા ભક્ત, એક ભક્તની ચિઠ્ઠી આવી ઘણા સમય પહેલા કે સ્વામી, મારા બાપુજી સાંજે આવે અને ઘરમાં એવા શબ્દો બોલે, મહિનામાં એક વાર કે બે વાર તો ઘરમાં ઝઘડો અચૂક થયો હોય, પણ અમે અમારી મમ્મીએ બધાએ નોંધ્યું કે બાપુજીની આખી વાણી બદલી ગઈ, વ્યવહાર બદલી ગયો, સાંજે આવે ત્યારે અમને એમ લાગે પહેલાં બાપુજી આવતા એ હવે આ નથી. કારણ શું? આ લોયાધામની રોજ કથા દાદા, આ સત્ય વાત કરું છું, આ સાંભળનારા ભક્તોની. હા,
वाणी का सुर सुधार लो, बस हो गया भजन। अपनी वाणी कोई ने दुख न आपे आटलू आपणे जरूर विचारी लेवू जोईए। आ लखी राखो तमे तमारा जीवन में। देश परदेशना सैकड़ों भक्तों रोज प्रश्नों सांभळी सांभळीने सार कहू छू, कोई ने सुख आपी ज शकीए ए आपणा अधिकारनी वात नथी। कोई ने सुख आपी ज शकीए ए आपणा अधिकारनी वात नथी। आपणे आपी पण शकीए न पण आपी शकीए, પણ કોઈને દુઃખ ન જ આપવું એ તો આપણા હાથની વાત છે, એ આપણા અધિકારની વાત છે। આપણે આજે કોઈને સુખ આપી શકીએ ન આપી શકીએ કંઈ વાંધો નહીં, પણ કોઈકને આપણે દુઃખ નથી જ આપવું। આપણે લીધે સત્સંગમાંથી કોઈ પાછો પડે એવું તો નથી જ કરવું, નક્કી કરી નાખો। પૂજ્યપાદ ગુરુજી ઘણીવાર કહે છે આ સત્સંગની ઇમારતમાં એકાદ ઈંટ આપણે મૂકી ન શકીએ તો વાંધો નહીં, પણ એકાદ કોઈ કંઈ ઈંટ મૂકી હોય ને નીચે કાઢી નાખવી પાછી પાડી દેવી એ તો સત્સંગનો દ્રોહ છે, મહારાજનો દ્રોહ છે। માટે મંદિરમાં આવનારા મંદિરમાં ન આવનારા આ કથા સાંભળનારા બધા ભક્તોને મારી વિનંતી, અંતરદૃષ્ટિ કરીને વિચારજો। આપણા બધામાં એ સ્વભાવ રહ્યો જ હોય છે, અમારા સંતોમાં પણ હોય। ઘણીવાર અમે પણ હરિભક્તોને ક્યારેક ક્યારેક કઠોર વચન કહી દેતા હોઈએ છીએ, પણ આપણે બધા વિવેકી બનીએ, વિચારીને બોલીએ, વિવેકથી બોલીએ, વિનમ્રતાથી બોલીએ। જો વિચાર્યા વિના વિવેક વિના જો બોલીશું ને તો એનાથી ક્યારેક કોઈક ભગવાનનો સંત કે ભક્ત પાછો પડશે। કેવી સરસ વાત લખી બોલો હે, જુઓ હજી તો આગળ સરસ આવે છે। પાંડવો હતા, એક વાર કડવું બોલ્યા તો પણ કેટલું મોટું યુદ્ધ થયું, પણ હા ત્યારે ભગવાને પાંડવોની ઘણી સહાય કરી, કારણ કે પાંડવો ભક્ત હતા, એની ભૂલ બહુ નાની હતી। સામે દુર્યોધનનો અહંકાર બહુ મોટો હતો, ચીભડા માટે સુળીની સજા કોઈ કરે એ પણ અન્યાય કહેવાય ને, આ સિદ્ધ ભગત ના કહેવાય? કોઈ ચીભડું ચોરે અને એને સીધી સુળીની સજા આપે એ પણ અન્યાય કહેવાય ને? રમૂજ રમૂજમાં દ્રૌપદીજી બોલી ગયા આંધળાના તો આંધળા, અને એની સામે જે કૌરવોએ પગલાં લીધા એ તો એટલા હદબારા પગલાં હતા, ભગવાને રક્ષા કરી કારણ કે પાંડવો ભક્ત હતા। પાંડવોથી કટુ વચન તો લગારેક જ બોલાયું હતું, પણ તેનું દુઃખ પારાવાર આવ્યું। અને જેવો વારંવાર કટુ વચન બોલે છે તેની તો ભગવાન પણ સહાય કરતા નથી, કારણ કે ભગવાન જાણે કે આનો તો હવે ટેવ પડી ગઈ છે, આની કેટલી મદદ કરવા જવું। જે વારંવાર કટુવેણ બોલે છે તેના મૃત્યુ પછી પણ યશ તેનો રહેતો નથી, ઉલટાનું મનુષ્ય માત્ર તેની નિંદા કરતા હોય છે। જીવતા તો યશ ન મળે, મર્યા પછી પણ એવાને યશ મળતો નથી। કડવા વેણ સાંભળીને તો દુનિયામાં અપાર નરનારીઓ મરણ પામે છે, માટે કડવું બોલવાનું છોડો। જેટલા જીભવાળા છે ને, બોલી શકે એવા માણસો છે ને, બધા આ વાત ધ્યાનમાં લેવા જેવી છે। કટુ વચનથી કોઈનું મરણ થયું હોય ત્યાં તે કટુ વચન બોલનારાને ગરીબ માનવો નહીં, કેમ કે તે પોતાના અહંકારને કારણે જ કટુ વચન બોલ્યો છે। કારણ કે તે પોતાના અહંકારને કારણે જ કટુ વચન બોલ્યો છે। કડવું વચન બોલવાનું કારણ શું છે? અહંકાર। માણસમાં અહંકાર જન્મે ને પછી બધાને તુચ્છ લાગે, પછી તોછડી ભાષા બોલે, કહેવાય કેવું સરસ કોઈ લખ્યું હે, જીભ કોઈ લખ્યું છે ને, તોતડી હશે તો ચાલશે, તોછડી હશે તો નહીં ચાલે। લોકોને ગમે તેવું ન બોલો, ગમે તેવું ન બોલો, પણ ગમે તેવું બોલો। શબ્દ એક જ છે, ગમે તેવું ન બોલો પણ ગમે એવું બોલો। સામે માણસને વિચારીને વિવેકથી જો કહેવામાં આવે ને 100% દાદા 100% પરિણામ આવે છે। આ દેશમાં તમે જુઓ કાયદાનું પાલન, ડિસિપ્લિન, શિસ્ત બધું જ છે। ગુરુજી વાત કરતા હતા પોલીસ દંડો નથી રાખતી,
છતાં પોલીસની એક જ ગાડી નીકળે તો હજારો ગાડી રોડ પર ધીરી થઈ જાય છે. ડિસિપ્લિન છે, મર્યાદા છે, આપણા દેશમાં દંડો રાખે. અરે રોડ પર પોલીસ બે ચાર દંડા ફટકારી દે, 5-50 માણસો જોવે તો કોઈ પોલીસથી ડરતું નથી. કારણ, દંડાથી માણસ સીધી, દંડાથી દંડ દેવાથી કળિયુગની પ્રજા સુધરે એવી આશા નથી રાખી શકાતી. પ્રેમથી જે થાય છે એ પ્રેશરથી ક્યારેય નથી થતું. હા, કડવી વાત ક્યારેક કેવી પડે, પણ વિવેકથી કેવી પડે. અને કઈ રીતે કેવી જોઈએ? સામેનું પાત્ર, એની સ્થિતિ અને લાયકાત જોઈને કેવી જોઈએ. ડોક્ટર હોય એ જેમ સામેના દર્દીને વિચારીને ડોઝ આપે ને, છોકરો હોય તો એનો ઓછો ડોઝ હોય, યુવાન હોય તો વધારે ડોઝ હોય, યુવાનમાં પણ એનો રોગ વધારે હોય તો એનો વધારે ડોઝ હોય, ઓછો હોય તો એનો ઓછો ડોઝ હોય, બરાબર. એ અમેરિકામાં પેઇન કિલર મળે છે, પણ તમે જોયો ને બધા ડોઝ કેટલા બધા પ્રકારના હોય છે. આ દેશમાં મેડિસિનની સિસ્ટમ બહુ સમજવા જેવી છે. બહુ મને ખબર નહોતી, પણ આપણે દેશમાં રહેવાનું થયું, કહેવાય પેઇન કિલર, કહેવાય એને આઇબ્રુફેન, બરાબર. પણ એના કેટલા ડોઝ, 200 mg આવે, 400 આવે, 600 આવે, પછી વધારે ડોઝની પણ આવે, એને લેવાની પણ સિસ્ટમ છે. પ્રિસ્ક્રિપ્શન વગર અમુક દવા મળતી જ નથી. સાચી વાત ને દાદા? એટલે ડોક્ટર વિચારીને જેમ આપે છે દર્દીને, એમ તમે સામેનો વ્યક્તિ વિચારીને, ક્યારેક કડવી વાત કરવી પડે, વિવેકથી કરીએ, ટકોર કરવી પડે પણ વિનયથી કરીએ, રોકવું ટોકવું પડે પણ વિનયથી કરીએ. પણ આપણે આડેધડ કુવાડો લઈને મંડી જ પડીએ એમ નથી ચાલતું. એમાં પાછું આપણું જીવન એવું ન હોય અને કહેવા જઈએ ત્યારે તો મરી જ ગયા. એટલે કેવી સરસ વાત આવી, કાશીદાસભાઈનું જીવન એવું દિવ્ય હતું ને, કુસંગી માણસો પણ એમને ચાહતા, આદર આપતા, કારણ કે કુસંગીનો પણ ક્યારે અભાવ ન લેતા. અને આજના સત્સંગીની ક્યાં વાત કરવી, સત્સંગનો અભાવ લે, સાધુનો અભાવ લે બેઠા બેઠા, અને પોતાની જ વાત, પોતાના મહિમાની જ વાત. એવા તો ઢગલો અમેરિકામાં, તો આખો અમેરિકા ભર્યું છે, કેટલાને યાદ કરવા. આ અહંકાર છે ને આપણને ખલાસ કરી નાખશે. સાવધાન થઈએ. ઇન્ડિયાવાળા ભક્તો સાંભળતા હોય, લંડનવાળા ભક્તો, કેનેડાવાળા ભક્તો, ઓસ્ટ્રેલિયાવાળા ભક્તો, જે કોઈ સાંભળતા હોય, તમારા પરિવારથી, તમારા જીવનથી આ વાતનો અનુભવ શરૂ કરો. તમારી વાણી કડવી હોય, તમારા પરિવારમાં ભૂકંપ આવતો હોય, તમારા પરિવારમાં સુનામી સર્જાતો હોય, તો વાણીને કંટ્રોલમાં કરી લો. થોડા જ દિવસોમાં તમને પરિણામ બધી બાજુથી પોઝિટિવ મળવા મળશે. અહંકારી માણસ જ કટુ વચન બોલે છે. હત્યા કરવાની રીત એક નથી, તેની તો અનેક રીતો છે. કોઈને મારી નાખવો હોય તો ઘા મારીએ, શસ્ત્ર મારીએ, એનાથી જ મરે એવું નથી. કહેવાય છે ને, શસ્ત્રના ઘા તો રૂજાય છે, પણ શબ્દના ઘા ઘણીવાર રૂજાતા નથી. શસ્ત્રથી મરી ગયેલા માણસો એટલું નુકસાન નથી કરી શકતા, શબ્દના ઘાથી મરેલા માણસો અતિ નુકસાન કરે છે, સમાજમાં રોજ દેખાય છે. મેં ઘણીવાર સભામાં વાત કરી છે, વિચારીને યાર ઉચ્ચાર વાણી, શબ્દ સળગાવે પણ છે, શબ્દ શણગારે પણ છે, શબ્દ જ્યોત પણ છે, શબ્દ જ્વાળા પણ છે. આપણા શબ્દો જ્વાળામુખી બની આપણા ઘર પરિવાર બધાને ખલાસ કરી નાખે એવું વિચારીએ છીએ, કે આપણા શબ્દો જ્યોત બની કોઈકના હૃદયમાં પ્રકાશ પાથરે, એને પોતાની ભૂલ અહેસાસ થાય, એને પોતાની ભૂલ રિયલાઇઝ થઈ જાય, આવી રીતે આપણે પ્રકાશ પાથરી શકીએ છીએ? શું કરી શકીએ છીએ? વિચારીએ થોડું. કેવી સરસ વાત છે, મારવાની અનેક રીત છે. કડવું વેણ બોલવાથી પણ કોઈક માણસ મરી જતો હોય છે. જ્યારે કોઈનું મોત નજીક આવ્યું હોય ત્યારે જ દેવ કોઈકને કડવું વચન બોલાવડાવે છે. લો, કડવું વચન જે બોલવું તે વગર મોતે મોત જ છે, એમ સમજવું. જેને કટુ વચન બોલવામાં લાભ મનાઈ ગયો હોય તેની ધન સંપત્તિનો નાશ થાય કે તેના પ્રાણનો નાશ થાય તો પણ તે કટુ વચન બોલવાનું તજતા નથી. ઘણા કહેતા હોય ને, અમે તો સાચું કહી જ દેવાના, અમને કોઈની પડી નથી, અમે કોઈની શરમ ભરતા નથી, એવા ઘણા માણસો હોય છે. રોક્યા રોકાતા નથી,
કહેવાય છે ને, વાર્યા પાછા ન વળે, હાર્યા પાછા વળે. માટે ક્યારેક આપણને કોઈક સંત કે ભક્ત એમ કે ભગત આવું ન બોલાય, પાછા વળી જઈએ. ઘણા તો એવા મંડી પડે, ના શું બોલાય, સ્વામી કેમ ના કહેવાય, સાચું તો કહેવું જ જોઈએ ને. સાચું કહેવા માટે નથી, સાચું જીવનમાં ઉતારવા માટે છે. શું કહે આપણે ઘણા લોકો, સાચું કેમ ન કહેવાય, સ્વામી ખોટા માણસોને છાવરે છે. ભલા માણસ છાવરતા નથી, કોઈ કલ્યાણના માર્ગમાં બે પગથિયા ચડ્યો છે, હજી એને 98 બાકી છે. તો ધીરે ધીરે આપણે આગળ લઈ જઈએ. એક દિવસમાં એક 98 ચડી જવાનું દાદા? અમે અમારી દ્રષ્ટિથી જો સભામાં બધાને ચલવા જઈએ તો કોઈ સભામાં આવે જ નહીં પછી. વિવેકથી મેં કીધું ને, વિચારીને વાણી બોલવી જોઈએ, વિવેકથી માણસે વાણી બોલવી જોઈએ, વિનમ્રતાથી વાણી બોલવી જોઈએ. તો એ વાણી જ્યોતનું કામ કરે છે, એ વાણી શણગારવાનું કામ કરે છે, એ વાણી નંદનવન ઊભું કરવાનું કામ કરે છે, એ વાણી અક્ષરધામ ઊભું કરવાનું કામ કરે છે. એટલે ગુણાત્યાનંદ સ્વામી બોલ્યા, શબ્દ જેવું તો બીજું કોઈ બળવાન નથી. અત્યારના મનોવિજ્ઞાને આ પુરવાર કરી આપ્યું છે. બાળકોની શિબિરમાં, વડીલ હરિભક્તોની શિબિરમાં એ વિડીયો બતાવ્યો હતો. જાપાનના એ ડોક્ટરે પ્રયોગ કર્યો ચોખા ઉપર, ચોખા ઉપર. આસિદ ભગત ચોખા હોય, એ ચોખા ઉપર અંગ્રેજીમાં એમ બોલે કે આ ચોખા સારા છે, એનો એક્ઝેક્ટ શબ્દ મને અત્યારે યાદ નથી, આપણે વિડીયો બતાવ્યો હતો. એ ડોક્ટરે એક્સપેરિમેન્ટ કર્યો, ચોખાને એમ કહે છે, ખબર છે ભગત તમને શબ્દ, એક ચોખાને એમ કહે છે કે આ ઇગ્નોર કરે છે, ત્રણ કપમાં ચોખા ભરી. એ વિડીયો બતાવવા જેવો છે, બે ત્રણ વાર આપણે બતાવ્યો છે. ચોખાને, એક ચોખાને ઇડિયટ કહે છે, મૂર્ખ કહે છે, એક ચોખાને ઇગ્નોર કરે છે અને એક કપમાં ભરેલા ચોખાને સારા શબ્દ કહે છે. એક મહિના પછી ત્રણેય ચોખાનું પરિણામ જુદું દાદા. જાપાનના એ ડોક્ટરે અનેક પ્રયોગો કર્યા. માણસના શરીર ઉપર સૌથી વધારેમાં વધારે અસર શબ્દની છે. કેની દાદા? સૌથી વધારે વધારે અસર. આપણા શાસ્ત્ર પ્રમાણે પણ પૃથ્વી, જળ, તેજ, વાયુ અને આકાશ, ધ સ્ટ્રોંગેસ્ટ એલિમેન્ટ ઇઝ ધ આકાશ, સ્કાય. અને આકાશની તન્માત્રા, સૂક્ષ્મ તત્વ એટલે શબ્દ. આપણા શાસ્ત્ર પ્રમાણે પણ શબ્દ છે સૌથી પાવરફુલ તત્વ છે. એટલે ભગવાને આપેલી જીભ એનો ગમે તેવો ઉપયોગ ન કરીએ. સતબોલ યા ફિર મતબોલ, કેવું સરસ દાદા, સતબોલ યા ફિર મતબોલ કા મુંગારો. વિદેશી એક એટલી સરસ કહેવત છે, માણસને બોલતા તો આવડી જાય છે પણ મરતા સુધીમાં પણ ક્યાં મૌન રહેવું એ નથી આવડતું. મરતા સુધીમાં પણ ક્યાં મૌન રહેવું એ નથી આવડતું. પ્રોબ્લેમ આટલો જ છે. કોઈક જગ્યાએ આપણે મૌન રહેવું જોઈએ, કોઈક જગ્યાએ આપણે ઓછું બોલવું જોઈએ, કોઈક જગ્યાએ આપણે વિચારીને બોલવું જોઈએ. આડે ધડ મંડી પડ્યા છે એમાં આજે તો બોલનારા માણસો. સંસ્કૃતમાં એક શ્લોક છે, મુખમસ્તીતિ વક્તવ્યમ દસ હસ્તા હરિતકી, દેડકાની જેમ બધા ફાટી નીકળ્યા છે, દેડકાની જેમ. સાવધાન થઈએ આપણે, એવા માણસોનો સંગ પણ ન કરીએ, એની વાત પણ ન સાંભળીએ. કહેવા શું માગું છું, જો જે કડવું વચન બોલે છે એની ધન અને સંપત્તિનો નાશ થાય છે, પ્રાણનો પણ નાશ થાય છે. જે કટુ વચન બોલવાની શરૂઆત કરે છે, આરંભે કટુક વચન હનત હે નિજ જે કુતે હે, અતિશય હોત જે હે ધન સોમદ આવત વચન મહી. આરંભે કટુક વચન હનત હે નિજ જે કુતે હે, અતિશય હોત જે હે ધન સોમદ આવત વચન મહી. સોમદ આવત વચન મહી, ધન અરુ મોટ્ય પદો પાત્ર બેન ન ટિકત તે હે. ધન અરુ મોટ્ય પદો પાત્ર બેન ન ટિકત તે હે, નિધડક બોલત સોવો શિર ન રહત કૌ દાબ જબ.
આ ચાર લીટી એનો અર્થ સાંભળો. જે કટુ વચન બોલવાની શરૂઆત કરે છે તે પોતાના જીવને જ હણે છે. જે કડવી વાત કરે છે એ બીજાનો તો વિનાશ કરવાનો પણ અંતે પોતાનો પણ વિનાશ કરવાનો. જેની પાસે અતિશય ધન હોય અને તેનો મદ હોય એ મદ ક્યાં દેખાય? વચનમાં. પૈસા આવે એનો પાવર ચડે એટલે ક્યાંથી નીકળે પછી પૈસાનો પાવર? વાણી દ્વારા. એની વાણી તોછડી થાય, એની વાણી તુચ્છ કરનારી થાય, એની વાણી હળધૂત કરનારી થાય. ધન અને મોટપ આ બે પાત્રતા વિના ટકતા નથી. જ્યારે માથે કોઈનો ભાર કે દાબ ન હોય ત્યારે તે નિર્ધડક થઈને કટુ વચન બોલે છે. ભગવાનના ભક્તને આવું શોભે નહીં. સુંદર વાત કાશીદાસભાઈના જીવન દ્વારા આપણને આ વાત જાણવા મળી. સદગુરુ આધારાનંદ સ્વામી હજી આ વાત લખે છે પણ અહીં આ તરંગ સમાપ્ત થાય છે. આગળની કથા આપણે આવતીકાલે સાંભળીશું. એ તે શ્રી સહજાનંદ સ્વામી શિષ્ય સિદ્ધાનંદ મુનિ વિરચિત શ્રી હરિચરિત્રામૃત સાગરના પંચમ પૂરમાં શ્રીહરિએ બોચાસણના કાશીદાસની ભાવનાઓ પૂરી કરી અને સદગુણોને કહ્યા એ નામે 66મો તરંગ સમાપ્ત થયો. બોલો ઘનશ્યામ મહારાજની.